हेलो मारी चेनल में तमारुं स्वागत है। आज बनावीशुं बटेटा पोहानी भेळ, जेमां तमारे चना के कोईपण कठोळ पलाळवानी जरूर नथी। तो चलो रेसिपी शुरू करिए। अने रेसिपी पसंद आवे तो विडियोने लाइक और चेनल ने सब्सक्राइब करवानुं ना भूलता। तो बटेटा पोहानी भेळ बनाववा माटे मैं अहीं 4 कप जेटला चोखाना पोहा लीधा छे, जेने आपणे पहेला तो साफ करवाना छे। तो एनी माटे काणावाळुं वासण लेशुं, जेमां आपणे पाणी नाखीने एने सारी रीते साफ करी लेशुं। तो अहीं मैं लगभग 2 થી 3 ग्लास जेटલું पाणी एड करी अने पौवाने 1 થી 2 वखत सारी रीते साफ करी लीधा छे। हवे आपणे आ पाणी बधुं ज निकળી जशे, केम के आपणे काणावाळुं वासण लीधुं छे। त्यारबाद फरीथी आपणे 1 कप पाणी एड करी अने एने 15 થી 20 मिनिट माटे साइडमां राखी देशुं, जेनाथी पौवा छे सरस सॉफ्ट थई जाय। अने ज्यां सुधी આવી રીતે पौवा सॉफ्ट थाय छे ત્યાં સુધીમાં મેં બટેટા પણ બાફી લીધા છે, જે 3 મીડિયમ સાઇઝના છે, જેને આપણે સુધારીને સાઈડમાં રાખી દેશું। અને હવે આપણે ભેળની ચટણી બનાવીએ। तो સૌપ્રથમ મીઠી ચટણી બનાવવા માટે મેં 1/4 કપ જેટલી આંબલી, 1/4 કપ જેટલો ખજૂર અને 2 ટેબલસ્પૂન જેટલા ગોળને ગરમ પાણીમાં પલાળીને રાખી દીધો હતો। હવે સરસ રીતે પલી ગયા છે, તો આપણે બ્લેન્ડર અથવા તો મિક્સર જારમાં એને બ્લેન્ડ કરી લેશું। તો ચટણી બ્લેન્ડ થઈને તૈયાર છે। હવે કરીએ મસાલા। તો મસાલા એકદમ સિમ્પલ છે। 1/2 ટીસ્પૂન જેટલું લાલ કશ્મીરી મરચું, 1/2 ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, 1/2 ટીસ્પૂન જેટલો જીરાનો પાવડર, 1/4 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો। હવે આ બધી વસ્તુને મિક્સ કર્યા બાદ એને મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે એક બોઇલ આવે ત્યાં સુધી ઉકાળવાની છે, જેનાથી મસાલા છે કાચા ન લાગે। તમે જો આમનામ પણ સર્વ કરવા માંગતા હોય તો કરી શકો, પણ આવી રીતે કરવાથી એનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે। તો ચટણી છે એનો બોઇલ આવી ગયો છે। ગેસ બંધ કરી દેશું ને એકદમ ઠંડી થવા દેશું। ઠંડી થાય ત્યારબાદ ગાળવાની છે। ત્યાં સુધીમાં આપણે લીલી ચટણી બનાવીએ। तो एनी माटे मैं कोथमीर, मोड़ा मरचा, तीखा मरचा, शिंगदाणा अने आदू लीधा छे। आ बधी ज वस्तुने आपणे मिक्सर जारमां एड करी देशुं। त्यारबाद मसालामां आपणे 1/2 टीस्पून जेटલું आखું जीरुं, स्वाद प्रमाणे मीठું અને चटणी खाटी मीठी लागे एनी माटे 1 मोटी चमची जेटली खांड અને 1 आखा લીંબુનો रस। અને હવે ચટણીને પીસતા પહેલાં આપણે 3 થી 4 બરફના ટુકડા અને 1/4 કપ જેટલું પાણી એડ કરીને સારી રીતે બ્લેન્ડ કરી દેશું। આ ચટણી છે થોડી લિક્વિડ કન્સિસ્ટન્સી જેવી છે, એકદમ થીક નથી હોતી। તો આપણી આ લીલી ચટણી તૈયાર છે, જેને આપણે બાઉલમાં ટ્રાન્સફર કરી દેશું। હવે આ ચટણીને આપણે સાઈડમાં રાખી દેશું। અને જે મીઠી ચટણી બનાવી હતી એ એકદમ ઠંડી થઈ ગઈ છે, તો હવે આપણે એને ગાળી લેવાની છે। તો અહીં કોઈ પણ કાણાવાળું વાસણ કે તમારી પાસે કોઈ પણ જારો હોય એની મદદથી તમે આ ચટણી ગાળી શકો। તો તમે જોઈ શકો છો ગાળીને ચટણી તૈયાર થઈ ગઈ છે। અને આ ચટણીની કન્સિસ્ટન્સી આ ટાઈપની લિક્વિડ જેવી જ હોય છે। તો બસ આપણી પાસે બંને ચટણી તૈયાર છે। હવે બનાવીએ ભેળ। તો સૌપ્રથમ આપણે જે પૌવા પલાળીને રાખ્યા હતા એકદમ સોફ્ટ થઈ ગયા છે, અને જે બટેટા બાફીને રાખ્યા હતા એને પણ મેં સુધારી લીધા છે। તો હવે કરીએ આનો વઘાર। તો સૌપ્રથમ એક જાડા તળિયાવાળા વાસણમાં 2 થી 3 ટેબલસ્પૂન જેટલું તેલ લેવાનું છે। તેલ છે ગરમ થાય એટલે અહીં 1/2 કપ જેટલા શિંગદાણા છે એને તળવાના છે। અને શિંગદાણા છે ક્રિસ્પી થાય એટલે એને આપણે બાઉલમાં કાઢી ઉપરથી મીઠું, મરચું અને થોડું ધાણા જીરું પાવડર એડ કરી અને મિક્સ કરી લેશું। આ વસ્તુ છે એ તમારી ભેળમાં એકદમ ક્રંચ આપશે। તો આપણા શિંગદાણા છે એને સાઈડમાં રાખી અને હવે જે તેલ ગરમ છે એમાં જ વઘાર કરી દઈએ। તો સૌપ્રથમ 1/2 ટીસ્પૂન જેટલું જીરું એડ કરીશું, અને જીરું કકડે એટલે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, 1/2 ટીસ્પૂન જેટલી હળદર અને થોડા મીઠા લીમડાના પાન અને 2 તીખી મરચી છે જેને ઝીણું સુધારી લીધી છે। જો તમારે બહુ તીખું ન ખાવું હોય તો તમે આ મરચાં છે એને ન નાખો તો ચાલે। અને હવે એક મીડિયમ સાઇઝની ઝીણી સમારેલી ડુંગળી છે એને એડ કરી અને 2 થી 3 મિનિટ માટે સોતે કરી લેશું, જેનાથી ડુંગળીની કાચી સ્મેલ જતી રહે। તો ડુંગળી છે સોફ્ટ થઈ જાય એટલે હવે આપણે ઉમેરવાના છીએ આમાં 1 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો, જેનાથી સુગંધ સરસ આવશે। અને એને મિક્સ કર્યા બાદ હવે આપણે ડુંગળી એકદમ સોફ્ટ થઈ ગઈ છે એટલે ઉમેરીશું આમાં ટમેટાં। તો અહીં એક મીડિયમ સાઇઝનું ઝીણું સમારેલું ટમેટું ઉમેરી દેશું અને એને મિક્સ કરી દેશું। અને ટમેટાં સોફ્ટ થઈ જાય એટલે હવે આપણે ઉમેરીશું આમાં બટેટા, જે આપણે બાફીને સુધારીને તૈયાર કર્યા હતા, અને એને મિક્સ કરી દેશું। અને સૌથી છેલ્લે કરીશું મસાલા। તો મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું। અહીં મસાલા છે એમાં પૌવાના ભાગનો મસાલો પણ સાથે જ કરી દેવો। ત્યારબાદ 2 ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, ત્યારબાદ 1/2 ટીસ્પૂન જેટલું લાલ કશ્મીરી મરચું, જેનાથી કલર છે સરસ આવશે। ત્યારબાદ 1/2 ટીસ્પૂન જેટલું જીરાનો પાવડર, 1 ટીસ્પૂન જેટલું લીલી વરિયાળીનો પાવડર, જેનાથી સુગંધ સરસ આવશે। અને 2 થી 3 નાની ચમચી જેટલી ખાંડ ઉમેરવી। હવે આ બધી વસ્તુને મિક્સ કરી દેશું। અને આ મસાલા છે કાચા ન રહે એની માટે 1/4 કપ જેટલું પાણી ઉમેરવાનું છે અને એને મિક્સ કરી દેવાનું છે। હવે પાણી બળે ત્યાં સુધી આપણે એને પકવવાનું છે, અને જેવું પાણી બળી જાય અને તેલ છૂટું પડે એટલે જે આપણે પૌવા પલાળીને તૈયાર કરીને રાખ્યા છે એ ધીમે ધીમે ઉમેરતા જશું અને ત્યારબાદ એને મિક્સ કરી દેશું।
અને બધું જ મિક્સ થઈ જાય ત્યારબાદ સૌથી છેલ્લે આપણે એક આખા લીંબુનો રસ ઉમેરીશું અને છેલ્લે કોથમીર, અને બધી વસ્તુને મિક્સ કર્યા બાદ આપણા ભેળ માટેના બટેટા પૌવા તૈયાર છે, જેને આપણે પ્લેટમાં લઈ અને વિડીયો સ્ટાર્ટ થયો ત્યારે મેં દેખાડ્યું એમ કે બંને ચટણી, ટમેટા, ડુંગળી, સેવ, કોથમીર, દાડમ અને સિંગથી ગાર્નિશ કરીને સર્વ કરીશું. તો આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે. ફરી મળીએ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.